સિમ્પલ કોઈ પણ પ્રોજેક્ટ આપણે લઈ લઈએ. આ સેકન્ડ પ્રોજેક્ટ આઈ થિંક આમાં બહુ બધી ફાઇલ્સ છે ને ફાયરબેઝ પ્રોજેક્ટ બસ તો આને જસ્ટ ડ્રેગ કરીને GitHubના આમાં મૂકી દો બરાબર. એટલે આ ખાસ ઓપ્શન સિલેક્ટ કરો ક્રિએટ અ રિપોઝિટરી હિયર ઇન્સ્ટેડ. એટલે આ નામની રિપોઝિટરી એ ક્રિએટ કરી નાખશે. આપણે મિસ્ટેક પહેલા એવું કરતા હતા કે આપણે નવી ક્રિએટ કરતા એટલે એ ફોલ્ડરમાં પાછું નવું ક્રિએટ થઈ જાય. આપણે ફાઇલ ત્યાં ને ત્યાં જ બનાવવાની. આ થઈ જાય એટલે આવી જાય ફાયરબેઝ પ્રોજેક્ટ મેઇન બ્રાન્ચમાં પબ્લિશ કરી નાખો. પબ્લિશ એટલે કીપ ધીસ બોથ પ્રાઇવેટ. પછી ત્યાં જઈને તમે આ નહીં કરશો તો ઓબ્વિયસલી આ પબ્લિક બની જશે એની. હવે આમાં તમે જાઓ તો આઈડિયા રિપોઝિટરી આ ફાયરબેઝ પ્રોજેક્ટ સેટિંગ્સમાં જઈને પબ્લિક કરો. ચેન્જ વિઝિબિલિટી મેક પબ્લિક અને આ જે ફોલ્ડર છે એ કોપી કરીને મૂકી દો. ઓકે આમાં જે એક રીડમી વાળી ફાઇલ આવે ને હવે આ ફાયરબેઝમાં છે એક આ ફાઇલ બને રીડમી બરાબર. એ રીડમી ની અંદર જે લખેલું હોય ને ખબર છે આપણે કોઈ પણ આપણે પેલું પેકેજ લેતા હતા તો નીચે આખું લખાય ને એ આ રીડમી છે. આ તમે આટલેથી એડિટ કરી શકો. તમે લોગિન છો એટલે કે ધીસ પ્રોજેક્ટ એટલે કરી દો. Hello friends. Hello friends. This project is maintained Firebase. Okay. તો બધે પ્રોજેક્ટ નો આપણે કરી દે. This project is maintained with Firebase. ના જે પણ હોય એટલે એ રીતના કરી શકો પણ આપણે તો આપણે નામ છે એટલે ખ્યાલ આવી જાય. સો આમાં બધું કોડ ને બધું તમારું આવી ગયું. ગૂગલ ઓથેન્ટિકેશન નો કોડ આવી ગયો. મારે પણ આ જ યુઝ કરવું પડે. મારે રિપોઝિટરી બનાવીને બધા પ્રોજેક્ટ મૂકી દઉં. ખબર છે આપણે ખબર છે આ ગૂગલ ઓથેન્ટિકેશન નો મારે સર્ચ કરવું પડે. આ સર્ચ કરવું પડે એના કરતાં હું આટલેથી જ કોપી નહીં લઈ લઉં. બધા પ્રોજેક્ટના મેઇન જે એ હોય ને કોડ એ રિપોઝિટરીમાં મૂકી દેવા. હા એ તો પછી બધા પ્રોજેક્ટમાં કોપી પેસ્ટ જ મારવાનું. બધા પ્રોજેક્ટ મૂકી દેવા. GitHub ની લિંક મૂકી દેવાની. કોઈને મોકલા ભાઈ આ મારી GitHub ની લિંક છે એટલે રીતે એક્સેસ થઈ જશે. આમાં છે ને જો તમને પણ ફ્રીમાં આઈ થિંક ઓછી ફેસિલિટી આપેલી હશે. હા તો અનલિમિટેડ કે $4 ફ્રી ઓફ પબ્લિક રિસ્પોન્સ. હવે આ માટે એમ કહે છે કે કોડ મેનેજમેન્ટ માટે તો તમને અનલિમિટેડ ફેસિલિટી આપેલી છે. ફ્રી વાળું એક્સેસ નહીં થાય. પ્રાઇવેટ બંને પેલું પ્લગઇન્સ ને એવું બધું બનાવવું હોય ને એના માટે. પેકેજ 500 MB નો post your rules of the package or use them as dependency in other project. એટલે તમે પોતાના પ્લગઇન્સ ને એવું બધું બનાવો ને એ તમને 500 MB ની ફ્રી આવે. ફાઇલ ની આ જે રીતે આમાં કેમ આ લોકોએ પેકેજ બનાવ્યું આ SQL ફ્લાઇટ વાળાએ બનાવ્યું હશે. પરચેસ કરી શકો. તો જો આ જે છે SQL ફ્લાઇટ નું પેકેજ એ આમાં રિપોઝિટરી પર જ છે ને